Hello students, how are you all? Today I am going to explain you Active Directory component. Active Directory that we already know in the first lecture of this IP address Windows Server 2008. Okay, in that Active Directory is the directory that can managed on server to create different group accounts, etc, and the user ID also. So what is that components for Active Directory? First of all, we should know the list of that all Active Directory component. There are two type of component: logical structure component and physical component. Okay, so first of all, what is that component? Logical component and physical component. In logical component there are four components: domain, tree, forest and organizational unit. In physical component, site and domain controller. These all controllers or components are belong to Active Directory. Active Directory ના જ આ બધા component છે. તો first of all, Active Directory માં there are consist of logical and physical components are used to develop a directory structure for your organization. તમારું એક ઓર્ગેનાઇઝેશન છે, એ ઓર્ગેનાઇઝેશનની અંદર આખું એક સ્ટ્રક્ચર બનાવવું છે, તો એ સ્ટ્રક્ચર જે છે એ ડિરેક્ટરી માટે એ આપણે એક્ટિવ ડિરેક્ટરીથી ક્રિએટ કરી શકીએ છીએ. આપણી જ કોલેજમાં છે, આપણે એક આખું સ્ટ્રક્ચર ક્રિએટ કરવું હતું તો સર્વર વિન્ડોઝ 2010 આપણે ઇન્સ્ટોલ કરેલું છે. તો એ 10 ઇન્સ્ટોલેશન કર્યું હોય પછી જે બધાના એક આઈડી યુઝ ક્રિએટ કરવાના, બધાના ગ્રુપ ક્રિએટ કરવાના, BCA BBA BComના ગ્રુપ ક્રિએટ કરવાના, એડમિનિસ્ટ્રેટર ફેકલ્ટીઝના ગ્રુપ ક્રિએટ કરવાના, આ બધી જ વસ્તુ જે છે એ એક્ટિવ ડિરેક્ટરીની અંદર આવે કે જેનાથી તમે આખું ઓર્ગેનાઇઝેશન યુનિટ છે એ easily manage કરી શકો. A structure that replicates the organizational model in the hierarchy is referred to as a logical structure. Logical structure કોને કહેવાય? તો કે જે મોડેલમાં તમને હાયરેચી ફોર્મ, ટ્રી ફોર્મ આખું મળે. એ ટ્રી ફોર્મને એક ઓથોરિટી હાયર હોય, પછી એની અંડરમાં બીજા 4 ગ્રુપ હોય, એની અંડરમાં બીજા 4 ગ્રુપ હોય કે 3 ગ્રુપ હોય, તો એને એ લોજિકલ સ્ટ્રક્ચર કહેવાય. અને ઇટ મેક ધ ફિઝિકલ નેટવર્ક ટ્રાન્સપરન્ટ ટુ ધ યુઝરને આખું નેટવર્ક કઈ રીતે વર્ક કરે છે એ આખું એક હાયરેચી ઉપરથી ખબર પડી જાય. લોજિકલ કમ્પોનન્ટ્સ કયા કયા? તો કે આપણે હમણાં આગળ જ જોયું, ડોમેન, ટ્રી, ફોરેસ્ટ એન્ડ ઓર્ગેનાઇઝેશનલ યુનિટ. એન્ડ ફિઝિકલ કમ્પોનન્ટ છે એ સાઇટ એન્ડ ડોમેન કંટ્રોલર. વાય વી નીડ એક્ટિવ ડિરેક્ટરી? શા માટે જોઈએ છે? તો કે ઇફ આઈ વોન્ટ ટુ સેન્ટ્રલી મેનેજ એક્સેસ ટુ રિસોર્સિસ સચ એઝ પ્રિન્ટર્સ, યુઝર્સ ઓફ ગ્રુપ, આ બધાને મારે સેન્ટ્રલી મેનેજ કરવું છે તો એક્ટિવ ડિરેક્ટરીની જરૂર પડે. ઇફ આઈ વોન્ટ ટુ કંટ્રોલ યુઝર અકાઉન્ટ ફ્રોમ વન લોકેશન, એક જ લોકેશન ઉપરથી, એટલે સર્વર ઉપરથી જ મારે બધાના અકાઉન્ટ છે એ મેનેજ કરવા છે, કંટ્રોલ કરવા છે, તો એ બધી વસ્તુ જે છે એ એક્ટિવ ડિરેક્ટરીથી પોસિબલ બને. એન્ડ ઇફ આઈ વોન્ટ એપ્લિકેશન દેટ રિલે ઓન એક્ટિવ ડિરેક્ટરી, એક્ટિવ ડિરેક્ટરીની કોઈ પણ એક એપ્લિકેશન છે કે જે ત્યાંથી જ હું બધાને એકી સાથે મેનેજ કરાવી શકું, એકી સાથે બધા યુઝ કરી શકે, તો દેટ ઇઝ પોસિબલ બિકોઝ ઓફ ધ એક્ટિવ ડિરેક્ટરી. નાઉ ફર્સ્ટ ટર્મ ઓફ લોજિકલ સ્ટ્રક્ચર આપણે પહેલાં જોઈએ તો એમાં ડોમેન શું છે એ જોઈએ. ધ ડોમેન ઇઝ ધ કોર યુનિટ ઓફ લોજિકલ સ્ટ્રક્ચર ઇન એક્ટિવ ડિરેક્ટરી. એક્ટિવ ડિરેક્ટરીમાં પહેલું કામ લોજિકલ સ્ટ્રક્ચર બનાવવા માટે ડોમેન જોઈએ. પહેલું કામ ડોમેન. એટલે તમે કયું ડોમેન છે? તો કે આપણે અહીંયા કોલેજમાં જે ડોમેન છે MVM CLG IT, આ એક ડોમેન છે કે જેની અંડરમાં બાકી બધા જ લેબના કમ્પ્યુટર્સ ને બીજા બધા કમ્પ્યુટર્સનું આખું ગ્રુપ જે છે એ મેનેજ થાય છે. ઓલ ઓબ્જેક્ટ વિચ શેર અ કોમન ડિરેક્ટરી ડેટાબેઝ, ટ્રસ્ટ રિલેશનશિપ વિથ અધર ડોમેન એન્ડ સિક્યોરિટી પોલિસી ઇઝ નોન એઝ અ ડોમેન. જેટલા બી ઓબ્જેક્ટ છે એ બધાની સાથે શેરિંગ કરે છે, ડિરેક્ટરી ડેટાબેઝ શેર કરે છે, રિલેશનશિપ શેર કરે છે, રાઈટ, અને બધાની સિક્યોરિટી પોલિસી છે એ એક સરખી રાખી શકે છે. ઇચ ડોમેન સ્ટોર ઇન્ફોર્મેશન અબાઉટ ધ ઓબ્જેક્ટ્સ દેટ બિલોંગ ટુ દેટ ડોમેન. જે તમારું ઓબ્જેક્ટ ડોમેનની અંડરમાં જે બી કોમ્પ્યુટર્સ છે બધાની ઇન્ફોર્મેશન છે એ ડોમેન પાસે હોય. આપણે તો ઓર્ગેનાઇઝેશન યુનિટ એટલું મોટું નથી, પણ બહુ મોટું ઓર્ગેનાઇઝેશન યુનિટ હોય, યુનિવર્સિટી હોય, તો ત્યાં ઓર્ગેનાઇઝેશન યુનિટ ડિપાર્ટમેન્ટ વાઇઝ એક હોય, રાઈટ. તો એમાં ડોમેન પણ બધાના જુદા જુદા હોય.
All security policies and settings such as administrative rights, security policies, access control list do not cross from one domain to another. એક ડોમેનને જે પોલિસી જે સિક્યોરિટી કરી છે એ બીજા ડોમેનને ક્રોસ ન થાય, એ ડોમેનને અંડર જેટલા બી કમ્પ્યુટર્સ આવે એ જ ડોમેનમાં વર્ક થાય. એટલે આપણું એક જ ડોમેન આપણે રાખ્યું છે કે આપણા આ ડોમેનની અંદર જેટલા બી કમ્પ્યુટર્સ આવે એ બધાની ઇન્ફોર્મેશન, એ બધાની સિક્યોરિટી, એ બધાની પોલિસીસ જે એક MVMCLGIT ડોમેનમાં હું સેટ કરું એટલે બાકી બધામાં એ સરખું સેટ થઈ જાય. Okay, then the domain administrator has full right to set policies only within domain they belong to. Domain administrator એ domain જે હેન્ડલ કરે છે એ એડમિનિસ્ટ્રેટરને પૂરું એમાં રાઇટ્સ છે કે બધા સિક્યોરિટી ચેન્જીસ છે એ કરી શકે. Domain provide administrative boundaries for object, manage security for share resources and unit of replication for object. ઓકે, એ બધાની બાઉન્ડ્રી સેટ કરે છે કે આટલા ઓબ્જેક્ટ જ એની અંદર આવશે, એની લિમિટ સેટ કરશે, એની કેટલા ડોમેન છે એ કયા રિસોર્સિસ છે યુઝ કરી શકશે, કયા રિસોર્સિસ શેર કરી શકશે. તમે ડી ડ્રાઈવ શેર રિસોર્સિસ ડ્રાઈવ શેર કરી શકો છો, ઝેડ ડ્રાઈવ. તો આ બધી વસ્તુ જે છે એ ડોમેનને એડમિનિસ્ટ્રેટરે રાઇટ આપેલા છે એટલે તમે શેર કરી શકો છો. ઓકે, તો ધીસ વન ઇઝ ઓલ અબાઉટ ડોમેન. નાઉ નેક્સ્ટ પાર્ટ ઇઝ લોજિકલ સ્ટ્રક્ચર પાર્ટ ઇઝ ટ્રી. ટ્રી આર કલેક્શન ઓફ વન ઓર મોર ડોમેન. હવે સૌથી બેઝિક પાર્ટ તો ડોમેન હતો. ડોમેનથી મોટું નેક્સ્ટ યુનિટ કયું, રાઈટ? તો કે એ જે થશે એ ટ્રી. એક કરતાં બે ડોમેન ભેગા થાય તો એ ટ્રી બની જાય. વન ઓર મોર ડોમેન દે અલાઉ ગ્લોબલ રિસોર્સ શેરિંગ. બધાનો કોમન રિસોર્સ શેરિંગ છે. બે ડોમેનનું કોમન જે હોય એ શેરિંગ માટે જે કંટ્રોલર હોય એ ટ્રી છે. અ ટ્રી મે કન્સિસ્ટ ઓફ સિંગલ ડોમેન ઓર મલ્ટિપલ ડોમેન ઇન અ કન્ટિગ્યુઅસ નેમ સ્પેસ. એક જ નેમ સ્પેસમાં એક જ નામની અંદર એક ડોમેન હોય, એક જ ટ્રીની અંદર એક ડોમેન હોય અથવા તો બે ડોમેન હોઈ શકે, એક કરતાં વધારે ડોમેન પણ હોઈ શકે. એડિંગ અ ડોમેન ટુ અ ટ્રી બીકમ્સ અ ચાઇલ્ડ ઓફ ધ ટ્રી રૂટ ડોમેન. ડોમેન તમે એક વધારે એડ કરો છો તો એમાં એક ચાઇલ્ડ હશે ને એક મેઇન હશે, રૂટ હશે. ડોમેન વિલ બી કોલ્ડ પેરેન્ટ ડોમેન ટુ વિચ ચાઇલ્ડ ડોમેન ઇઝ અટેચ્ડ. ચાઇલ્ડ ડોમેન જેની સાથે અટેચ્ડ છે એને કહેવાય પેરેન્ટ ડોમેન. જેમ તમે ક્લાસીસમાં ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ સી પ્લસમાં ઇનહેરિટન્સનું કન્સેપ્ટ જ્યારે શીખ્યા હતા ત્યારે ચાઇલ્ડને પેરેન્ટ, ચાઇલ્ડને રૂટને આ બધી વસ્તુ તમે કરી હતી. તો એમાં શું છે કે એક ટ્રી છે તો એ ટ્રીમાં સૌથી ઉપર એક મેઇન છે, એની સામે પેરેન્ટ છે. આખું જે મેઇન થર્ડ જે છે એ ટ્રી છે, પછી એની સાથે એની બ્રાન્ચીસ પડશે તો એના પેરેન્ટ છે. પેરેન્ટની પછી બ્રાન્ચીસ પડશે તો એ ચાઇલ્ડ છે, રાઈટ? તો એ આખું જે ટ્રી સ્ટ્રક્ચર હાયરેચિકલ સ્ટ્રક્ચર છે, જસ્ટ લાઇક દેટ અહીંયા પણ ટ્રી ડોમેન અને રૂટ ડોમેન ચાઇલ્ડ ડોમેન બને છે. અ ચાઇલ્ડ ડોમેન કેન ઓલ્સો હેવ ઇટ્સ મલ્ટિપલ ચાઇલ્ડ ડોમેન. ચાઇલ્ડને પણ અલગ અલગ બીજા ચાઇલ્ડ પણ હોઈ શકે. ચાઇલ્ડ ડોમેન યુઝિસ ધ નેમ્સ ફોલોડ બાય ધ પેરેન્ટ ડોમેન નેમ એન્ડ ગેટ અ યુનિક ડોમેન નેમ સ્પેસ. ચાઇલ્ડ ડોમેન છે એ પણ ચાઇલ્ડ ડોમેનનું જ્યારે તમે નામ આપો છો ત્યારે એનું પેરેન્ટ ડોમેન, તમારું નામની સામે કેમ તમારા પેરેન્ટનું નામ હોય જ છે સાથે, ફાધરનું ઇનિશિયલ અને પછી એની સરનેમ ને તમારું નામ યુનિક થઈ જાય. તો સેમ વસ્તુ એમાં જ ચાઇલ્ડ ડોમેનનું જ્યારે નામ આપો છો ત્યારે તમારે પેરેન્ટનું એમાં એડ કરવાનું છે અને પછી એની અંડરમાં તમારું ચાઇલ્ડ ડોમેન છે એ બતાવવાનું છે. ઓકે, નેક્સ્ટ વન ઇઝ ફોરેસ્ટ. હવે ઘણા બધા ટ્રીઝ ભેગા થઈને જ ફોરેસ્ટ બને છે. તો એ જ વસ્તુ, ફોરેસ્ટ ઇઝ અ કલેક્શન ઓફ મલ્ટિપલ ટ્રીઝ that share a common global catalog, directory scheme, logical structures and directory configurations. આ બધું જ કોમન જે છે એ બધાનું બહુ બધા ડોમેન્સ ભેગા થઈને ટ્રી બનાવે ને ટ્રી બધા ભેગા થઈને ફોરેસ્ટ બનાવે. The primary security boundary for Active Directory is forest which contain domain trees. ઓકે, એ પ્રાઇમરી સિક્યોરિટી જે બધા કોમન છે એની કોમન બાઉન્ડ્રીઝ જે સેટ કરે બધા ટ્રીઝની એને કહેવાશે ફોરેસ્ટ. ફોરેસ્ટ અલાઉઝ ઓર્ગેનાઇઝેશન્સ ટુ ગ્રુપ their division which use different naming scheme and may need to operate independently. બધા ટ્રી ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરશે અને બધા ટ્રી ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરે છે છતાં બી એક ફોરેસ્ટની અંદર આવે છે તો એ ફોરેસ્ટ જે છે એ એક જ ઓર્ગેનાઇઝેશનની અંડર આવે છે. ઓકે, ધ ફર્સ્ટ
domain you create in the forest is called the forest root domain. પહેલું ડોમેન જે ફોરેસ્ટમાં હોય એને રૂટ ડોમેન કહેવાશે. હવે આ જે ફોરેસ્ટ કન્ટેન્ટ જે છે એ વસ્તુ શું થાય તો કે આપણું ડોમેન જે અહીંયા કોલેજનું ડોમેન MVM કોલેજનું ડોમેન છે એ ડોમેન જે છે એ એક જ છે. એ ડોમેનની અંડર ઘણા બધા કોમ્પ્યુટર્સ વર્ક કરે છે, સિંગલ ઇન્ડિવિજ્યુઅલ કોમ્પ્યુટર. હવે એની સાથે હું બીજું ડોમેન લઉં, રાઈટ, અને એ ડોમેન છે એ MVM CLG IT કોમર્સ કોલેજ માટેનું ડોમેન અને એક આર્ટ્સ કોલેજ માટેનું ડોમેન. આ બધાનું એટલે આર્ટ્સ કોલેજના બધા કોમ્પ્યુટર એની અંદર આવી જાય, સાયન્સ કોલેજના બધા કોમ્પ્યુટર એની અંદર આવી જાય. તો એ ડોમેન બે અલગ અલગ ડોમેન થાય, પણ આખું એક સ્ટ્રક્ચર જે છે એ શેમાં આવી ગયું તો કે બે કરતાં વધારે ડોમેન ભેગા થયા એટલે એક ટ્રી બનાવશે. એ ટ્રી કોનું થશે તો કે એ MVM કોલેજનું ટ્રી થશે, રાઈટ. અને એ MVM કોલેજનું ટ્રી છે. હવે MVM કોલેજની બીજી બ્રાન્ચીસ બીજા સ્ટેટમાં પણ હોય અથવા તો બીજા સિટીમાં પણ હોય, તો એને મારે ભેગું કરવું હોય તો એ બધાનો ટ્રીને ભેગા કરીને એક ફોરેસ્ટ બનાવું તો બધું હેન્ડલ જે છે એ એક જ સર્વર ઉપરથી થાય. સેમ વસ્તુ જે છે એ ફ્રેન્ચાઇઝી જ્યારે અલગ અલગ કંપનીની હોય ત્યારે પણ આ જ વસ્તુ થાય છે, રાઈટ. તો એક જ વસ્તુ સપોઝ કે એ આખું એક મેન્ટેન એક જ સર્વર કરે છે, એક જ ફ્રેન્ચાઇઝી એડિડાસનો શોરૂમ છે એની છે, રાઈટ. તો એ ફ્રેન્ચાઇઝી છે એ આખા ગુજરાત સ્ટેટમાં આપે છે. પહેલાં એ ફ્રેન્ચાઇઝી ઇન્ડિયા કન્ટ્રીને આપે છે, રાઈટ. એ ઇન્ડિયા કન્ટ્રી જે છે એ ફોરેસ્ટ થઈ જશે. ઇન્ડિયાનું જે આખું છે એ ફોરેસ્ટ થશે. પછી એ ફોરેસ્ટમાં જ્યારે અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ આપે છે તો એ ટ્રીઝ થઈ જશે. અને સ્ટેટમાં એ સિટીમાં આવશે ત્યારે એક જ સિટીનું અંડર આવે ત્યારે એ ડોમેન થઈ જશે. ઓકે, તો ટ્રી, ફોરેસ્ટ અને ડોમેન. હજી એના પણ અલગ અલગ કન્ટ્રીને ભેગા કરીને એક બનાવે અને એનું એક મેઇન જે છે એ કોઈ એક જ કન્ટ્રીમાં હોય તો એ થશે આખું ઓર્ગેનાઇઝેશન યુનિટ. ઓકે, તો એ વસ્તુ જે છે એ ઓર્ગેનાઇઝેશન યુનિટ OU. Organization is the domain object into logical administrative group. It allows you to administrator users and resources. બધા જ યુઝર્સના રિસોર્સિસ અને એડમિનિસ્ટ્રેટરને બધાને ડોમેન ઓબ્જેક્ટ જેટલા બી હોય બધાને ભેગા કરે છે. OU also contains the objects such as user account, group, computers, printers, application, file sets and other ફ્રોમ ધ સેમ ડોમેન. એક જ ડોમેનમાંથી આ બધા વસ્તુને મારે ભેગી કરવી છે, એક જ ડોમેનમાંથી. એને કહેવાય ઓર્ગેનાઇઝેશન યુનિટ. ઓકે, એક જ ડોમેનમાંથી એટલે આમ આપણી કોલેજમાં MVM CLG IT છે તો એની અંદર મારે કોમ્પ્યુટર્સ પણ છે, પ્રિન્ટર્સ પણ છે, ગ્રુપ પણ છે, ઓર્ગેનાઇઝેશન બીજા ઓર્ગેનાઇઝેશન યુનિટનું પણ ભેગું કરવું છે એટલે કે લેબ વાઇઝ અલગ અલગ છે એનું પણ ભેગું કરવું છે. તો એ બધું છે એ એક જ ડોમેનની અંદરથી આવશે. OU hierarchy of domain remains independent with that in the other domain. અધર ડોમેન કરતાં એ પોતે અલગથી વર્ક કરશે. To create OU within a domain is more useful instead of creating different domain. એક ડોમેનમાં અલગ અલગ ડોમેન ભેગા કરવા, બે અલગ અલગ ડોમેન રાખવા એના કરતાં ડોમેનની અંદર અલગ અલગ ઓર્ગેનાઇઝેશનલ યુનિટ બનાવી દેવું તો એ વધારે મેનેજ કરવું ઇઝી થઈ જશે. We can add OU to other OU to provide administrative control to it, which is called the nesting. એક ડોમેનની અંદર બે ઓર્ગેનાઇઝેશન યુનિટ રાખો એટલે ડોમેન તો બેઝિક લોજિકલ સ્ટ્રક્ચર છે જ, પણ એ ડોમેનને હેન્ડલ કરવા માટે એક નાના નાના પાર્ટીશન કરી નાખો, નાના નાના વિભાગ કરી નાખો તો એ થશે ઓર્ગેનાઇઝેશન યુનિટ. અને બે ઓર્ગેનાઇઝેશન યુનિટને ભેગા કરો એટલે નેસ્ટિંગ ઓફ OU. This creates a parent-child relationship between OUs wherein child OU can inherit all the parent properties right to parent OU. ઓકે, પેરેન્ટ OUની બધી જ પ્રોપર્ટી છે એ ભેગી થઈ જશે. હવે આખા ફોરેસ્ટમાં ડોમેન અને ઓર્ગેનાઇઝેશન યુનિટ છે કઈ રીતે વર્ક કરે છે એ વસ્તુ છે. આમાં જે છે સાઇટનું નામ આપ્યું છે acme.com. હવે આ જે ફિગર આપી છે એમાં ડોમેન ફોરેસ્ટ છે. ડોમેન ટ્રીઝ જોઈન્ડ બાય ટ્રસ્ટ રિલેશનશીપ. ટ્રીઝ જોઈન કરવાનું છે. ઓકે, આ જે બ્લુ કલરના આપ્યા છે, બ્લુ કલરના જે આ આપ્યા છે એ બધા ડોમેન છે. ઓકે, અને ડોમેન છે એ એક વેબસાઇટનું નામ છે, રાઈટ. આ tree.com, આ salesacme.com, આ pre.com. ઓકે, હવે એમાં જે છે આ વચ્ચે જે સર્કલ બતાવ્યા છે બધા ઓર્ગેનાઇઝેશન યુનિટ છે એ અંદર જે છે એ ડોમેનની અંડરમાં છે.
હવે આમાં જે છે એક જ વેબસાઇટને બે પેરેન્ટ ડોમેન બનાવ્યા છે. ઓકે, પેરેન્ટ ડોમેન જે છે આ પેરેન્ટ ડોમેન છે, આ એના ચાઇલ્ડ ડોમેન છે. ચાઇલ્ડની અંદરનું એક ઓર્ગેનાઇઝેશન યુનિટ છે અને એ ઓર્ગેનાઇઝેશન યુનિટમાં બીજા બે ઓર્ગેનાઇઝેશન યુનિટ આપ્યા છે, રાઈટ. તો એને ભેગું કરવું ઇઝી પડે. હવે આ જે બનાવ્યું છે બે ભેગું કરું છું હું કે આ ચાઇલ્ડ અને ડોમેન બે ડોમેન ભેગા થઈ ગયા એકની અંદર, તો આ થઈ ગયું ટ્રી થઈ ગયું, અને બે ટ્રીને મેં ભેગા કર્યા તો એ થઈ ગયું ફોરેસ્ટ થઈ ગયું. ઓકે, અને ડોમેન જે ઓર્ગેનાઇઝેશનલ યુનિટ છે એ ડોમેનની અંડર હશે. ઓકે, તો આ જે છે એ વધારે ફિગરથી તમને ક્રિએટ થશે. જો અહીંયા પણ જે વેબસાઇટ છે એક જ વેબસાઇટ છે એની જ અંદર પેરેન્ટમાં જ્યારે નામ આપ્યું છે આ પેરેન્ટ ડોમેન છે, એનું ચાઇલ્ડ ડોમેનમાં જ્યારે નામ આપ્યું ત્યારે પેરેન્ટનું મેં નામ લીધું છે. ઓકે, acme.com બેઝિકલી મેઇન વેબસાઇટ છે, એની સબ વેબસાઇટ sales.acme.com અને એની પ્રોડક્ટ acme.com. આ બે એનું ડોમેન અલગ અલગ થઈ ગયું. ઓકે, સેમ વસ્તુ અહીંયા પણ tree.com આ બીજી વેબસાઇટ છે, એમાં account.tree.com અને engineering.tree.com, રાઈટ. તો આ બે અલગ અલગ થઈ ગયા. એના ચાઇલ્ડ આ એનું પેરેન્ટ છે, આ મેઇન ડોમેન છે. પેરેન્ટ ડોમેન ભેગા કરો એક કરતાં વધારે એટલે ટ્રી બની જશે, એટલે આ આપણને ટ્રી કહી દીધું. અને આ ટ્રીને મેં ભેગા કરી દીધા એટલે એ ફોરેસ્ટ થઈ ગયું. ઓકે, આ બે ડોમેન ભેગા કરીને એક થઈ ગયું એટલે આ ટ્રી થઈ ગયું, રાઈટ. અને ટ્રી ભેગા થઈ ગયા એટલે ફોરેસ્ટ થઈ ગયું. ઓકે, સો ધીસ વન ઇઝ ધ ક્લિયર વિથ ઓલ કોમ્પોનન્ટ. ઓકે, વન મોર ફિગર ઇઝ ધેર ટ્રી ડોમેન ફોરેસ્ટ. ઓકે, એક્ટિવ ડિરેક્ટરી લોજિકલ સ્ટ્રક્ચરમાં આ આખું એક ઓર્ગેનાઇઝેશન યુનિટ છે. ઓર્ગેનાઇઝેશન યુનિટ જે છે એની અંદર આ ઓર્ગેનાઇઝેશન યુનિટની અંદર બધા વર્ક ગ્રુપમાં ફિઝિકલ જે કોન્ટેક્ટ થાય વર્કર્સ છે, એમ્પ્લોઈઝ છે એ બધા, અને આ એનું એક સર્વરનું પાર્ટ એ ઓર્ગેનાઇઝેશન યુનિટ છે. ઓકે, આ ઓર્ગેનાઇઝેશન યુનિટની અંદર 2 થી 3 ટ્રી ભેગા કરવા છો. એક ટ્રી આ છે, એક ટ્રી આ છે, એક ટ્રી આ છે, તો એ ટ્રી ભેગા કરો એટલે ફોરેસ્ટ થઈ ગયું. ઓકે, હવે એ ફોરેસ્ટની અંદર એટલે આ બેઝિક મેઇન ઓર્ગેનાઇઝેશન યુનિટ અને ડોમેનની અંદર જે નાના નાના ઓર્ગેનાઇઝેશન યુનિટ છે એ ઓર્ગેનાઇઝેશન યુનિટ આ થયું. ઓકે, એટલે આ વસ્તુ જે છે એ ઓર્ગેનાઇઝેશન યુનિટ જે છે આ ઓર્ગેનાઇઝેશન યુનિટ છે એ મેઇન ઓર્ગેનાઇઝેશન યુનિટ, અને આ જે છે એ સબ ઓર્ગેનાઇઝેશન યુનિટ છે. ઓકે, અને આ બે કરતાં વધારે ડોમેન ભેગા થયા એટલે ટ્રી થઈ ગયા. અહીંયા પણ ડોમેન ભેગું થઈ ગયું, ટ્રી થઈ ગયું. એક આ આખું ડોમેન છે એ ભેગું થયું એટલે આ એક ટ્રી, આ બીજું ટ્રી, રાઈટ. અને એ બે ટ્રી ભેગા કરીને એક ફોરેસ્ટ થઈ ગયું. અને આ ટ્રીની અંદર નાના નાના યુનિટ્સ બનાવ્યા એ થઈ ગયું ઓર્ગેનાઇઝેશન યુનિટ. Okay, so this one is the all about active directory logical structure. Okay, then next one, physical components. There are two physical components, site and domain controller. Active directory resources that are all component by reliable high speed bandwidth, a minimum of 10 MB. Site membership is used in logon process as a computer attempt to locate domain controller in its own site first, in replication, in accessing a global catalog, and in exchange server messaging infrastructure. Okay, ફિઝિકલ કમ્પોનન્ટમાં પહેલાં તમારે સાઇટની અંદર જવાનું છે. તો એ સાઇટમાં આપણે કેમ પેરેન્ટ સાઇટનું નામ આપ્યું, બેઝિકલી મેઇન સાઇટ કઈ છે તો કે acme.com મેઇન સાઇટ છે. એ .comની અંદર ઘણી એની સબ સાઇટ છે, તો એની મેઇન સાઇટમાં પહેલાં તમારે લોગિન થવાનું છે. તો દેટ ઇઝ કોલ્ડ ધ સાઇટ, દેટ ઇઝ કોલ્ડ ધ ફિઝિકલ કમ્પોનન્ટ ઓફ દેટ એક્ટિવ ડિરેક્ટરી, દેટ ઇઝ સાઇટ. ઓકે, અને એ બે સ્પીડ ઉપર ઇન્ટરનેટની સ્પીડ ઉપર ડિપેન્ડ કરે છે કે કેટલી સ્પીડથી વર્ક થાય છે. એટલી સ્પીડથી બેન્ડવિડ્થ જેટલી વધારે એમ એ વધારે સ્પીડથી વર્ક થઈ શકે. Domain controller is a single computer or a server that hold the control Active Directory database in. It is the physical component of Active Directory. જ્યાં તમે સર્વરને જે કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરો છો સર્વરનું એને કહેવાય ડોમેન કંટ્રોલર, કે જેની અંદર તમે બધા ડોમેનનો ડેટાબેઝ મેનેજ કરો છો. is used to control and manage the domain in organization forest. ઓર્ગેનાઇઝેશન જે ફોરેસ્ટ છે આખું એનું બધાનું જે ડેટાબેઝ મેનેજ થાય છે એને કહેવાય ડોમેન કંટ્રોલર. ઓકે, અને એ ડોમેન કંટ્રોલરને નેટની સ્પીડ ઉપરથી બધાને કંટ્રોલ કરો છો અને બધાને મેનેજ કરો છો થ્રુ ગ્લોબલી વર્લ્ડ વાઇડ. તો એ થશે એની સાઇટ, કે જે સાઇટ ઉપરથી તમે એને મેનેજ કરો છો. ઓકે, તો ધીસ વન ઇઝ ધ ઓલ અબાઉટ ધ
component of active directory. ઇન્ડિપેન્ડન્ટલી બધા જ કમ્પોનન્ટ એ પૂછાય છે 2 માર્ક્સમાં 3 માર્ક્સમાં. ડોમેઇન, ફોરેસ્ટ, ટ્રી, ઓર્ગેનાઇઝેશન યુનિટ, ડોમેઇન કંટ્રોલર એન્ડ હોલ એક્ટિવ ડિરેક્ટરી 5 માર્ક્સમાં પૂછાય છે. ઓકે, સો પ્રિપેર ઇટ ફોર દેટ exam point of view. Okay, so in the next lecture I am taking more next topic of this unit. Okay, so thank you very much till the next session.